जय श्री कृष्ण। जेनीस किचन में आपનું स्वागत है। तो फ्रेंड्स, आज આપણે બનાવવાના છે દિવાળી સ્પેશિયલ કાજુ કતરી, અને એ પણ બનાવશું આપણે માત્ર 10 નંગ કાજુમાંથી। 10 નંગ કાજુમાંથી આપણે 1 કિલો જેટલી કાજુ કતરી બનાવીશું, અને એ પણ એકદમ આસાન રીતે કે કોઈ પણ પહેલી વાર બનાવતું હશે ને તો પણ સરસ જ બનશે। તો ચાલો આપણે એકદમ ઝડપથી કાજુ કતરી બનાવવાની શરૂઆત કરીએ। હવે આપણે કાજુ કતરી બનાવવાની શરૂઆત કરીએ। આપણે માત્ર 10 નંગ કાજુમાંથી કાજુ કતરી બનાવવાના છીએ, તો તેની સાથે આપણે લઈશું 500 ગ્રામ સિંગદાણા। આની સાથે આપણે 10 નંગ કાજુ નાખીશું એટલે એકદમ સરસ ટેસ્ટ આવશે અને ખૂબ ઓછા ખર્ચમાં કાજુ કતરી બનીને તૈયાર થશે। તો સૌથી પહેલાં તો આપણે આ સિંગદાણાને એક વાસણમાં લઈ લેવાના છે અને આને આપણે શેકવાના છે। એકદમ ધીમા તાપે શેકીશું। આના આપણે ફોતરા કાઢવાના છે, એટલે આનો કલર ચેન્જ ન થવો જોઈએ, આનો કલર વ્હાઈટ જેવો જ રહેવો જોઈએ। માત્ર એના ફોતરા નીકળી જાય એટલું જ આપણે આને શેકવાનું છે। જો આનો કલર ચેન્જ થઈ જશે, દાજી જશે, તો આપણે કાજુ કતરીનો કલર એકદમ વ્હાઈટ જેવો નહીં થાય। એટલે આને માત્ર ફોતરા નીકળી જાય એટલું જ આપણે શેકીશું, અને તાપ આપણે ધીમો જ રાખીશું। એટલે ધીમા તાપે શેકાશે ને એટલે ફોતરા ઝડપથી નીકળી જશે। તો બસ આ રીતના થાય ત્યાં સુધી જ શેકવાના છે। હવે ગેસ ઓફ કરી અને આને નીચે ઉતારી લઈશું। આનાથી વધારે નહીં શેકવાના, નહીંતર કાજુ કતરી જેવો કલર નહીં આવે એટલા માટે। તો બસ આ પરફેક્ટ શેકાઈ ગયા છે। હવે આ સિંગદાણાને આપણે એક થાળીમાં કાઢી લઈશું, એટલે ઠંડા થઈ જાય, અને ઠંડા થાય પછી આના આપણે ફોતરા કાઢીશું। 10 મિનિટ જેવો સમય થયો અને સિંગદાણા ઠંડા થઈ ગયા છે। જો આ રીતે આપણે હાથેથી મસળીએ ને તો પણ ફોતરા નીકળી જાય છે, પણ આપણે બધા જ સિંગદાણાના એકસાથે ફોતરા કાઢી શકીએ એ રીતે કરીશું। તો એક કપડામાં આપણે બધા સિંગદાણા લઈ લીધા છે અને ચારેય છેડા ભેગા કરી લેવાના છે। આ રીતે પોટલી વાળી અને પછી હાથેથી આ રીતે મસળવાનું, એટલે એકસાથે બધાય સિંગદાણાના ફોતરા છૂટા થઈ જશે। તો આપણે સિંગદાણાના ફોતરા બધાય કાઢી લીધા અને પછી ચારાની મદદથી બધાય ફોતરા અલગ કરી લીધા, અને આટલા સિંગદાણા થયા છે। જો એનો કલર ચેન્જ નથી થયો, અને અમુક સિંગદાણામાં ફોતરા રહી ગયા હોય તો કાંઈ વાંધો નહીં, એ ચાલે, કેમ કે એ દળવાના જ છે એટલા માટે। તો હવે આને આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું અને આને આપણે ભૂક્કો કરવાનો છે। એકદમ સાવ પાવડર નહીં કરીએ, થોડો કણીવાળો રહે એ રીતનું આપણે થોડું કરીશું। તો આ બધા જ આપણે આમાં લઈ લીધા છે। હવે આ સિંગદાણા સાથે આપણે 10 નંગ જેટલા કાજુ એડ કરવાના છે, અને તમે જો સાવ કાજુ એડ નહીં કરો ને તો પણ સરસ બનશે। તો આ કાજુ એડ કરશો તો કાજુનો ટેસ્ટ આવશે। હવે આને પીસી લઈએ। જો આ રીતનું આપણે કરેલું છે તૈયાર, એકદમ ઝીણું નથી, થોડુંક કણીવાળું છે એ રીતનું તૈયાર કરેલું છે। જો બહુ વધારે ઝીણું કરશો ને તો તેલ નીકળી જાય એ રીતનું થઈ જાય, એટલે આપણે આ રીતનો ભૂકો તૈયાર કરેલો છે। હવે આપણે ચાસણી બનાવવાની શરૂઆત કરીએ। ચાસણી બનાવવા માટે મેં અહીંયા 300 ગ્રામ ખાંડ લીધી છે। ખાંડ તમને ગળપણ ફાવતો એટલે વધુ ઓછું કરી શકો। આપણે અત્યારે અહીંયા 500 ગ્રામ સિંગદાણા સામે 300 ગ્રામ ખાંડ લીધી છે, અને હવે આને આપણે એક વાસણમાં લઈ લઈશું। આપણે ખાંડ ડૂબે એટલું પાણી એડ કરવાનું છે। તો અત્યારે મેં 1 ગ્લાસ પાણી લીધું છે, ખાંડ ડૂબે એટલું। હજી ખાંડ ઓગળશે એટલે એનું પણ પાણી થશે, અને આને હવે આપણે સતત હલાવતા રહેવાનું છે। ફૂલ તાપ જ રાખ્યો છે, પણ ખાંડ જ્યાં સુધી ઓગળી ન જાય ત્યાં સુધી આને હલાવતા રહેવાનું, એટલે ખાંડ નીચેથી દાજી ના જાય। તો થોડી જ વારમાં આ ચાસણી તૈયાર થઈ જશે, અને ચાસણી આપણે એક તારની કરવાની છે, એક તાર કરતાં પણ થોડી ઓછી એ રીતની આપણે ચાસણી તૈયાર કરવાની છે, એનાથી વધારે નહીં કરીએ। 10 મિનિટ જેવો સમય થયો છે અને ચાસણી જેવો ઘટ થઈ ગઈ છે, અને હવે આ ચાસણીમાંથી આપણે એક ટીપું એક વાસણમાં લઈ લેશું અને ચાસણી ચેક કરવાની છે કે એક તારની થઈ છે કે નહીં। તો આ રીતે ટીપું લઈ લીધું છે અને થોડું ઠંડુ થવા દઈશું। તો થોડું ઠંડુ થઈ ગયું છે, અને હવે આપણે ચેક કરીએ। જો આ રીતે 2 આંગળીથી આ રીતનો એક તાર થવો જોઈએ, આનાથી વધારે આપણે ચાસણી નથી થવા દેવાની। તો ચાસણી આપણી પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે, અને હવે આપણે જે સિંગદાણા અને કાજુનો ભૂક્કો કરેલો છે એ આ ગરમ ચાસણીની અંદર જ એડ કરી દેવાનું છે। ગેસનો તાપ આપણે એકદમ અત્યારે ધીમો રાખેલો છે, કારણ કે જો ફૂલ ગેસ હશે ને તો ચાસણી થોડીક વધારે થઈ જશે,
એટલે ધીમા તાપે જ આ ગેસ રાખી અને આપણે બધું એડ કરી દેવાનું છે. તો આ બધો જ આપણે સિંગદાણાનો ભૂકો એડ કરી દીધો છે. હવે આને આપણે ચમચાની મદદથી મિક્સ કરી લઈશું. આમાં બિલકુલ લમ્સ ના રહે એ રીતે મિક્સ કરવાનું છે. અને ગેસનો તાપ આપણે ધીમો જ રાખીશું, નહીંતર એકદમ ઝડપથી દાઝી જશે. અને આને સતત હલાવતા જ રહેવું પડશે, નહીંતર નીચેથી દાઝી જશે તો કલર ચેન્જ થઈ જશે. હવે આમાં આપણે અડધી ચમચી જેટલો ઇલાયચીનો ભૂકો એડ કરીશું. એને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. 10 મિનિટ જેવો સમય થયો છે અને જો આ મિશ્રણ ઘટ થયું છે, પણ હજી આની કરતાં પણ આપણે થોડું વધારે ઘટ કરવાનું છે. અને હવે આની અંદર આપણે 1 ચમચી જેટલું દેશી ઘી એડ કરીશું, એટલે એનો ટેસ્ટ પણ સરસ આવશે અને પેનમાં ચોટશે પણ નહીં. તો આને પણ આપણે મિક્સ કરી લેવાનું છે. બસ થોડી જ વારની અંદર આ મિશ્રણ પેન છોડવા લાગશે. અને ગેસનો તાપ એકદમ ધીમો જ રાખવાનો, એટલે નીચેથી દાઝી ના જાય એટલા માટે. અને બને ત્યાં સુધી નોનસ્ટિક વાસણનો ઉપયોગ કરવાનો. તો બસ જો આ પેન છોડવા લાગ્યું છે હવે, અને એકદમ વધારે ઘટ થઈ ગયું છે. પણ હજી થોડું આપણે થવા દઈશું. આને આપણે એક વાસણમાં થોડું લઈ અને ચેક કરવાનું છે કે એની ગોળી વળશે તો એ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો ત્યાં સુધી આને આપણે હલાવતા રહીશું. એ ઠંડુ પડશે પછી જ આપણે ચેક કરીએ અને ખબર પડશે કે તૈયાર થઈ ગયું છે કે નહીં. તો બસ આ ઠંડુ થઈ ગયું છે અને આ રીતે આની ગોળીવાળી જોવાની. જો ગોળી ના વળે અને ચીકણું જ લાગતું હોય તો મિશ્રણ તૈયાર નથી, પણ આ રીતે ગોળી વળી ગઈ છે તો આ મિશ્રણ આપણું તૈયાર છે. તો હવે આપણે એક પ્લાસ્ટિક શીટ લીધી છે, એના ઉપર આપણે થોડું ઘી લગાવી દઈશું, થોડું 2-4 ટીપા જેટલું જ તે, અને આ રીતે ફેલાવી દેવાનું છે. પછી જ આના ઉપર આપણે મિશ્રણ એડ કરવાનું છે. હવે આ શીટ ઉપર આપણે મિશ્રણ લઈ લઈશું. આની ઉપર આપણે આને મિક્સ કરવાનું છે. આ રીતે પહેલાં થોડું ચમચાની મદદથી ફેલાવી દઈશું અને આ રીતે કોથળીની મદદથી જ આને થોડું મસળી લેવાનું છે. આ રીતે થોડી વાર કરશો ને એટલે એકદમ સરસ સ્મૂથ તૈયાર થઈ જશે અને સરસ રીતે મિક્સ થઈ જશે અને ઠંડુ પણ થઈ જશે થોડું. તો આ રીતે 2-5 મિનિટ સુધી કરીશું. તો થોડી જ વારની અંદર જો એકદમ સરસ સ્મૂથ થઈ ગયું છે. અને આ ગરમ હોય ત્યારે જ આ પ્રોસેસ કરવાની, એટલે આ રીતે કોથળીની મદદથી જ કરવાનું, એટલે સરસ રીતે મિક્સ થઈ જાય અને હાથ પણ દાઝે નહીં. તો આ સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને સોફ્ટ થઈ ગયું છે એકદમ. આની ઉપર આપણે એક બીજી પ્લાસ્ટિક શીટ રાખીશું અને વેલણની મદદથી આને વણવાનું છે. આની જાડાઈ તમારે જેટલી રાખવી એટલી રાખી શકાય. વધારે પાતળી રાખવી તો પાતળી પણ રખાય અને જાડી રાખવી હોય તો જાડી પણ રખાય. હું અત્યારે મીડિયમ સાઇઝની રાખવાની છું, બહુ જાડી પણ નહીં અને પતલી પણ નહીં, એ રીતની રાખીશું આપણે. તમારે જો એકદમ પતલી કરવી હોય તો પતલી પણ કરી શકાય, પણ હું અત્યારે મીડિયમ સાઇઝની જ રાખવાની છું. આ રીતે ઉપર પણ પ્લાસ્ટિક શીટ રાખશો ને એટલે વણતી વખતે ચોટશે નહીં અને એકદમ આસાનીથી વણાઈ જશે સરસ રીતે. તો જો આટલી જાડાઈ આપણે રાખેલી છે, તમારે જેવી પસંદ હોય એ પ્રમાણે કરી શકો. તો બસ આટલી જ આપણે રાખવાની છે અને હવે પ્લાસ્ટિક શીટ હટાવી દેવાનું છે. અને હવે આની ઉપર આપણે વરખ લગાવવાનું છે. વરખ તમારી પાસે હોય તો લગાવાય, ના હોય તો સ્કીપ પણ કરી શકાય. અત્યારે મારી પાસે છે તો હું લગાવું છું. વરખ લગાવો ત્યારે ખૂબ જ ધ્યાન રાખવું પડે, સીધું મીઠાઈ ઉપર જ આવવું જોઈએ. જો તમારા હાથમાં ક્યાંય ચોટશે ને તો એ ઉખડશે ને, એ હાથમાં જ ચોટી રહેશે. એકવાર આ જ્યાં લગાવીને ત્યાં લાગી જાય, પછી નીકળે નહીં, એ રીતનું હોય છે. તો આને એકદમ ધ્યાન રાખી અને લગાવવાનું. આ રીતે આપણે છૂટા છૂટા લગાવી દઈશું, આખાઈ ઉપર આવે એ રીતે. વરખ લગાવશો ને એટલે એકદમ આપણે કંદોઈની દુકાનેથી મીઠાઈ લાવ્યા હોય ને એ રીતની જ એનો દેખાવ આવશે. એટલે જો ઘરે આ રીતે બનાવો તો વરખ જરૂર લગાવજો. તો આપણે આખાઈમાં લગાવી દીધું છે આ રીતે, પણ થોડી વાર આને ઠંડુ થવા દઈશું, પછી પીસ કરીશું. હવે ઠંડુ થઈ ગયું છે અને આના પીસ કરીશું. જો તમારે સ્કેલની મદદથી આ રીતે પીસ કરવા હોય ને તો આ રીતે પીસ કરાય તો એકદમ સીધા પીસ થશે. અને જો સ્કેલ વગર જ તમને ફાવતું હોય તો એમ નામ પણ કરી શકાય. તો સ્કેલની મદદથી પણ તમને બતાવો ને એમ નામ પણ બતાવીશ. તો આ રીતે જો સ્કેલ રાખશો ને એટલે એકદમ સીધી લાઈન થશે, પણ હું સ્કેલ વગર જ એના પીસ કરવાની છું. હવે આપણે સ્કેલ વગર પીસ કરીશું. આ રીતની મોટી છરી હોય ને તો સ્કેલ વગર પણ સરસ પીસ થઈ જાય, પણ જો તમારી પાસે નાની છરી હોય ને તો સ્કેલનો ઉપયોગ જ કરવાનો. આપણે બોર્ડર ઉપરના ચારેય સાઈડના ભાગ કાઢી લેવાના એટલે પીસ સારા થાય. પહેલાં આ રીતે બોર્ડરનો ભાગ કાઢી લઈશું અને પછી આને આપણે ડાયમંડ શેપ આપવાનો છે. જે મીઠાઈવાળાની દુકાને મળે એ રીતનો જ શેપ આપણે આપીશું.
તો જો એકદમ સરસ સ્મૂધ બની છે. જો ચાસણી વધારે થઈ ગઈ હોય ને તો કડક થાય, પણ ચાસણી પરફેક્ટ બની હોય તો આ રીતની સ્મૂધ થાય છે. તો આ બધી પીસ આપણે કરી લીધા છે અને હવે થોડું ઠંડુ થાય પછી પીસ કાઢીએ. તો હવે આ ઠંડી થઈ ગઈ છે અને આના પીસ આપણે કાઢીએ. જો આ એક આપણે બોર્ડરનો ભાગ કાઢી લઈએ અને પછી એક પીસ કાઢીને બતાવું તમને. જો આ રીતની બની છે, એકદમ માર્કેટમાં મળે એ જ ટાઈપનું એનું ટેક્સચર પણ આવ્યું છે. અને જોઈને તો કોઈને ખબર જ ન પડે કે સિંગદાણામાંથી બનાવી હશે. અને એક પીસ તોડીને પણ બતાવું કે કેવી સોફ્ટ બની છે. જો એક કંદોઈની દુકાનમાં મળે એ રીતની જ સરસ સોફ્ટ પણ છે, બિલકુલ કડક નથી થઈ. તો આ રીતની બની છે. આને આપણે પ્લેટમાં લઈ લઈએ. આમાં તમારે કેવડા એસેન્સ મિક્સ કરવો હોય ને તો પણ કરી શકાય, પણ અમારા ઘરમાં નથી કોઈને એનો ટેસ્ટ ફાવતો એટલે હું એડ નથી કરતી. પણ કેવડા એસેન્સ નાખશો તો વધારે સરસ લાગશે. અને તમને મારી આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને જો મારી રેસીપી પસંદ આવી હોય ને તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને મારી ચેનલ ઉપર ઘણી બધી મીઠાઈની રેસીપી છે જે ઓછા ખર્ચમાં બની જાય એવી. અને એ રેસીપી પણ જોજો અને જો ગમે તો લાઇક જરૂરથી કરી દેજો. અને આજની આ રેસીપી જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. તો ચાલો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.